હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું મગની છૂટી દાળ. જે તમે કોઈ લગ્ન પ્રસંગમાં જાઓ કે કોઈ ગેસ્ટ આવે, રસ સાથે તો મગની છૂટી દાળ જ બને. પણ ઘણી વખત એવું બનતું હોય છે કે દાળ કાં તો મેસી થઈ જાય અને કાં તો દાળ છૂટી ના બને. પણ આજે આપણે જે મગની છૂટી દાળની રેસીપી તમારી સાથે શેર કરેલી છે ને, એ બધી જ ટિપ્સ સાથે કેટલી તમારે દાળ લેવાની, દાળ પલાળવામાં કેટલું પાણી ઉમેરવાનું અને દાળ બનાવો ત્યારે કેટલું પાણી ઉમેરી અને દાળ બનાવવાની. તો આ બધી નાની નાની ટિપ્સ મેં તમારી સાથે શેર કરેલી છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટી મગની છૂટી દાળ. મગની છૂટી દાળ બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મગની મોગર દાળ લીધી છે. આ દાળ તમને કોઈ પણ જનરલ સ્ટોરમાં આરામથી મળી જશે. દાળને સારી રીતે ધોઈ અને 1 કલાક પહેલાં મેં પલાળી રાખેલી. અને અહીંયા તમે જુઓ કે 1 કલાકમાં જ દાળ એકદમ સરસ પલળી ગઈ છે. હાથેથી કટ કરતાં દાળનો દાણો એકદમ આરામથી કટ થઈ જાય છે. આ દાળને પલાળવામાં વધારે સમયની જરૂર નથી પડતી. જો તમારી પાસે 1 કલાકનો સમય ના હોય ને, તો 15થી 20 મિનિટમાં પણ તમે આ દાળ પલાળી શકો છો. સારી રીતે ધોઈ અને ગરમ પાણીમાં પલાળશો એટલે 15થી 20 મિનિટમાં દાળ પલળી અને આ રીતે તૈયાર થઈ જશે. હવે દાળ સાઈડ પર રાખી દઈશું અને શાકનો વઘાર કરી લઈશું. મગની છૂટી દાળ બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. આ દાળ સરસ પલળેલી હશે ને, તો છૂટી દાળ બનતા બિલકુલ સમય નહીં લાગે. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને એની સાથે જ 25થી 30 જેટલા સૂકી મેથીના દાણા પણ ઉમેરશું. કોઈ પણ શાકમાં થોડો મેથીનો ઉપયોગ કરશો ને, તો શાક ટેસ્ટી તો બનશે જ, સાથે હેલ્થની દ્રષ્ટિએ પણ તમને ઘણા ફાયદા મળશે. રાઈ, મેથી અને જીરુંની સાથે થોડા ખડા મસાલા પણ ઉમેરી દેશું. તો 3થી 4 નાના ટુકડા તજ, 4 લવિંગ, 1 સૂકું લાલ મરચું અને 1 તમાલપત્ર ઉમેરશું. એની સાથે જ 8થી 10 કળી લસણના ટુકડા છે એ પણ ઉમેરી દેશું. તમે લસણ ના ખાતા હોય તો લસણ નહીં ઉમેરવાનું. હવે થોડા લીલા મસાલા પણ ઉમેરશું, જેમાં લીલા મરચાંના ટુકડા, અડધી ચમચી જેટલા આદુના ટુકડા અને એની સાથે જ થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. ચપટી હિંગ ઉમેરશું અને બધું એક વખત સરસ મિક્સ કરી લઈશું. વઘાર સરસ કકડી જાય એટલે અડધા ટમેટાના ટુકડા ઉમેરશું. મારા ઘરમાં તો ફ્રેન્ડ્સ કેરીના રસ સાથે આ મગની છૂટી દાળ બધાને ખૂબ જ ભાવે છે. તમે કેરીના રસ સાથે કયું શાક ખાવું વધારે પસંદ કરો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. થોડી જ વારમાં ટમેટાં પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો પલાળેલી દાળનું બધું જ પાણી કાઢી નાખ્યું છે. પલાળેલી દાળ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. અડધો કપ દાળમાંથી તમે 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકો ને, એટલી છૂટી દાળ તૈયાર થશે. દાળ વઘાર સાથે સરસ મિક્સ કરી દીધી છે. હવે મસાલા કરી લઈએ. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ધાણા જીરું આપણે અડધી ચમચીથી પણ ઓછું ઉમેરશું. આ દાળમાં ધાણા જીરું ઓછું જ ઉમેરવાનું. બધો જ મસાલો દાળ સાથે સરસ મિક્સ કરી લેશું. અત્યારે દાળ સાથે આપણે બેઝિક મસાલા જ ઉમેરેલા છે, પણ એક સ્પેશિયલ મસાલો આપણે પાછળથી ઉમેરશું. દાળને મસાલા સાથે સરસ સાંતળી લેશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. અહીંયા થોડી જ વારમાં દાળ મસાલા સાથે એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધું તેલ છૂટું પડવા માંડ્યું છે. આપણે અડધો કપ દાળ પલાળેલી, અડધો કપ દાળ સાથે આપણે અડધો કપ જેટલું જ પાણી ઉમેરશું. આ દાળ એકદમ સરસ બફાઈ પણ જાવી જોઈએ અને મેસી પણ ના થવી જોઈએ. એકદમ છૂટી દાળ હશે ને, તો આ દાળ વધારે ટેસ્ટી લાગશે. એટલે પાણી ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું. અને દાળ પલાળવામાં પણ તમે અડધો કપ દાળ લીધેલી હોય ને, તો 1.5 કપ પાણી સાથે તમારે દાળ પલાળવાની. કારણ કે દાળ પલળતા એની ક્વોન્ટિટી ડબલથી વધારે થઈ જતી હોય છે. એટલે દાળ પલાળવામાં આપણે 1.5 પાણી ઉમેરવાનું. બધો જ મસાલો સરસ મિક્સ કરી દીધો છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ઢાંકણ ઢાંકી દેશું. વચ્ચે દાળને એક વખત ઉપર નીચે કરી લેશું. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું. અને અહીંયા તમે જુઓ કે દાળમાં ઉમેરેલું બધું જ પાણી બળી ગયું છે અને દાળ એકદમ મસ્ત બફાઈ ગઈ છે. આ દાળનો દાણો બફાઈ જવો જોઈએ, પણ કાચો ના રહેવો જોઈએ. એ મેં તમને આગળ જણાવેલું.
તમે જોઈ શકો છો હાથેથી મેશ કરતાં દાળનો દાણો એકદમ સરસ મેશ થઈ જાય છે અને દાળ એકદમ સરસ છૂટ. હવે આગળ કહેલું એમ કે આપણે વધારાના મસાલા ઉમેરવાના છે. અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરશું. આ દાળ ખાટી, મીઠી, તીખી અને ચટાકેદાર હોય ને તો રસ સાથે બહુ મસ્ત લાગે છે. ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. બધું જ સરસ મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આવી લચકા પડતી હોય ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાનું. આ દાળ થોડી ઠંડી થશે ને એટલે વધારે છૂટી થઈ જશે. અહીં આપણી સ્વાદિષ્ટ અને ખાટી, મીઠી, તીખી, ચટાકેદાર મગની છૂટી દાળ તૈયાર થઈ ગઈ છે. એને આપણે કેરીના રસ અને પડવાળી રોટલી સાથે સર્વ કરશું. તો તૈયાર થયેલી ગરમા ગરમ દાળ સર્વ કરશું. પર ફ્રેશ સમારેલી કોથમરીથી ગાર્નિશ કરશું. સાથે જો આવું ખાટું અથાણું મળી જાય ને તો ફ્રેન્ડ્સ પછી મોજ પડી જાય એવું. ફ્રેન્ડ્સ, મગની છૂટી દાળ મેં પડવાળી રોટલી સાથે સર્વ કરેલી છે. રેસીપી જોતી હોય તો કમેન્ટ કરીને જણાવજો. પડવાળી રોટલીની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલી મગની છૂટી દાળની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.